जहां हमारी नजर पड़े जाने केसरिया सागर देखाए जे केसरिया सागर आज बतावे जे कि तमे भारतीय जनता पार्टी नी सरकार बनावानु नक्की करी दीधु छे। જ્યારે અહીંયા લોકસભામાં અમારા ડોક્ટર મહેન્દ્રભાઈ ચૂંટણી લડતા હતા અને જે રીતે તમે સમર્થન આપીને એમને મોકલ્યા અને એક ડોક્ટર તરીકે ભારત સરકારમાં મંત્રી તરીકે આરોગ્યના ક્ષેત્રે જે અભૂતપૂર્વ સેવાઓ કરી રહ્યા છે એ સુરેન્દ્રનગર જિલ્લાનું અને ગુજરાતનું નામ રોશન કરી રહ્યા છે। ભાઈ મહેન્દ્રભાઈને પણ હું અભિનંદન આપું છું અને સુરેન્દ્રનગર જિલ્લાનું ભાગ્ય જુઓ, દિગ્વિજયસિંહજી પછી 40 વર્ષે સુરેન્દ્રનગર જિલ્લાનો એમપી મંત્રી બને ભારત સરકારમાં, આ સુરેન્દ્રનગર જિલ્લાનું ગૌરવ છે ભાઈ। ભાઈઓ બહેનો, સામાન્ય રીતે ચૂંટણી આવે એટલે એન્ટી ઇન્કમ્બન્સી આ શબ્દ સાંભળવા મળે, જે સરકાર રહી હોય એના વિરોધમાં એમ કે વોટ પડે છે અને લગભગ બધા રાજકીય નિરીક્ષકો હોય, રાજકીય સમીક્ષકો હોય, એ બધા એક જ સમીકરણ પહેલું જ બેસાડી દે કે ભાઈ હવે પણ ગુજરાતની જનતાએ આ બધાને ખોટા પાડ્યા અને ગુજરાતની જનતાએ તો રિવાજ જ બદલી નાખ્યો કે ભાઈ અમારે આ છાસ વારે ઘર નથી બદલવું, અમારે તો આ ભાજપવાળાને કામ પણ આપવું છે અને આ ભાજપવાળા પાસેથી કામ પણ લેવું છે અને એના કારણે ગુજરાતે પ્રો ઇન્કમ્બન્સી કામ કરનારી સરકારને સાથ, કામ કરનારી સરકારને સહયોગ, કામ કરનારી સરકારનું સમર્થન એવો નવો રાજકીય ચીલો ચાત્ર્યો છે અને એટલા માટે કામ કરવાનો પણ આનંદ આવે છે। જેટલું વધારે ગુજરાતનું ભલું કરીએ એનો વધારે આનંદ આવે અને એના કારણે તમારા આશીર્વાદથી વારંવાર ભારતીય જનતા પાર્ટીની સરકાર બની રહી છે। આ વખતે પણ આ ચૂંટણી મોદી કે ભૂપેન્દ્રભાઈ કે આ ઉપર બેઠા છે નથી લડતા ભાઈ, આ ચૂંટણી અમે નથી લડતા, આ ચૂંટણી તો ગુજરાતની જનતા જનાર્દન લડી રહી છે ભાઈ, ગુજરાતની માતાઓ બહેનો લડી રહી છે। ભાઈઓ બહેનો, આજે જ્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં આવ્યો છું ત્યારે માં નર્મદાની યાદ આવવી બહુ સ્વાભાવિક છે। આ નર્મદા યોજના વખતે અહીંયા તો ઘણી વાર હું આવતો, નર્મદા યોજનાનો સૌથી મોટો લાભ કોઈ જિલ્લાને મળશે એવું મેં કહ્યું હતું તો એ સુરેન્દ્રનગર જિલ્લાને મળશે અને આજે એ લાભ તમને પહોંચી ગયો ભાઈ। પરંતુ જરા વિચાર કરજો કે જેમને ભારતની જનતાએ પદ પરથી હટાવી દીધા છે એવા લોકો પદ માટે યાત્રા કરી રહ્યા છે, પદ માટે યાત્રા કરે તો લોકશાહીમાં કરે, પરંતુ જેમણે ગુજરાતને તરસ્યું રાખ્યું, જેમણે ગુજરાતમાં માં નર્મદાને આવતી રોકવા માટે 40-40 વર્ષ સુધી કોર્ટ કચેરીઓ કરી, એવા નર્મદા વિરોધીઓના ખભે હાથ મૂકીને પદ માટે યાત્રા કરવા વાળાઓ, આ ગુજરાતની જનતા તમને સજા કરવાની છે સજા। ભાઈઓ બહેનો, આ ચૂંટણી
नर्मदा विरोधियों ने सजा करवा माटेनी चूंटनी सुरेन्द्रनगर जिल्ला में बनवी जोईए। भाइयों बहनों, आपणे त्यां भूतकाळ में पाणीनी केवी दशा हती, सुरेन्द्रनगर जिल्लो तो जाणे, नानू रण आपणा पड़ोस में सूको भट विस्तार, अने पीवाना पाणी माटे टेन्करो, हेन्डपंप अने टेन्कर माफियाओनुं निरंतरण सरकार में बैठेला लोगों ने टैंकर माफियाओं की जोड़ी एमना ज भत्रीजाओना टैंकर चालता होय अने टैंकर भी अर्धू भरी ने लावे अने आखाना पैसा ले जाए ये आपड़ा सुरेन्द्रनगर जिल्ला ए जोयेलू छे। भाईओ ए वक्ते सुरेन्द्रनगर जिल्ला में पाणी माटे वलखा मारता लोकोना फोटा आखा देशना छापा में छपाता था। भाईओ बहनों, ये दृश्य हूँ भूली न सकूं अने त्यारे ज मैं आ सुरेन्द्रनगर की धरती पर आवीने शपथ लीधा था कि आ परिस्थिति बदलवा माटे जे कई करव पड़े करीशू, रात दिवस मेहनत करीशू, नवी नवी योजनाओं लावीशू, पर आ धरती ने पाणीदार बनावीने रहीशू कारण के अहींना लोको पाणीदार छे। अने एक बार आ पाणी पार लोकोना हाथ में आ पाणीनुं शस्त्र आवी जाय ने तो ये पत्थर पर पाटो मारी ने सोनू पकवे भी ताकत धरावनारा लोग छे। भाईओ आ मारू झालावाड़ छे। भाईओ बहनों, आपणे सौनी योजना लाया